લુબીનો પંપ કેટલા વર્ષથી યુઝ કરો છો? તો પંપ અમે 8 વર્ષથી વાપરી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ મેન્ટેનન્સ કર્યું નથી અને LMF 10-3 નાખેલ છે. કેટલા વીઘા જમીનમાં આપણે લુબીના પંપથી સિંચાઈ કરીએ છીએ? 820 વીઘા પંપ પાણી વાળી ગયા છે. લુબીના પંપમાં તમને સર્વિસ અને સપોર્ટ કેવો મળે છે કંપની તરફથી? કંપનીનો સર્વિસ જેન્યુન તમારે બહુ ખાસ બધા કંપનીમાં જવું જ પડ્યું નથી. લુબી પંપ્સનું પરફોર્મન્સ અને અનુભવ કેવો છે તમારો? આનું પરફોર્મન્સ એક નંબરનું છે. લોડ બેઝ સારો છે, એનો ઓછો લોડમાં મોટર ચાલે છે, લાઇટ બિલ પણ ઓછું આવે છે. લુબીની બીજી કઈ પ્રોડક્ટ યુઝ કરો છો? મોટર બેઝ પંપ 2 HP ની મોટર પણ અમારા ઘરમાં ચાલુ છે.